નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ ભાનુશાળી. મિત્રો, ધોરણ 10ની માર્ચ 2020ની બોર્ડની પરીક્ષા જે અત્યારે લેવાઈ રહી છે તેના ફૂલ પેપર સોલ્યુશન અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી રહેશે, જે પાઠ્યપુસ્તક આધારિત હશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સેક્શન બી ની અંદર ક્વેશ્ચન નંબર 17 થી આપણે જવાબો જોતા જઈશું. બરાબર, મેળવેલ ગુણ એનું આપણે એક લિસ્ટ આપેલું છે, વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે અને બે પ્રશ્ન આપેલા છે. આપણે 40 થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંભાવના શોધો. બીજો ક્વેશ્ચન છે 30 થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંભાવના. આપણે બે ક્વેશ્ચન છે એ આપણે સોલ્યુશન કરવાના રહેશે. તો પહેલું તો આપણે જોઈએ, આપણે શું જોવું પડે કે કેટલા વિદ્યાર્થીઓ છે, કુલ કેટલા વિદ્યાર્થીઓ એ ગોતવા પડે. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે જોઈ શકીએ છીએ કે આ આખું લિસ્ટ છે એને આપણે સરવાળાથી જોઈએ તો 100 વિદ્યાર્થી છે કુલ. બરાબર, આપણે આનો જે અંકો છે આપેલા એને આપણે 100 છે. પછી પહેલો પ્રશ્ન છે 40 થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી. 40 થી વધુ, તો 40 થી ઉપર ગુણમાં જોઈએ તો 38 છે અહીંયા. પછી 40 માં ઉપરમાં બે જણા છે એટલે એમાં બે છોકરા અને એકામાં એક છોકરો. તો જોઈએ તો 2 + 1 = 3. બરાબર, આપણે 40 થી વધારે ગુણ મેળવનાર છોકરા કેટલા છે? 3. બરાબર, આ રીતના એટલે એને હમણાં આપણે રાખી. પછી બીજા પ્રશ્નનો એક સોલ્યુશન આ જોઈએ, 30 થી ઓછા ગુણ મેળવનાર. તો 30 થી ઓછા એટલે આપણામાં જોઈએ 30 થી ગુણ ઓછા 20 25 26 29 અહીં સુધીનો ગાળો આપણો આવશે. બરાબર, તેની નીચેના અંકો છે ને આપણે લઈને 30 થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ, તો આટલા સરવાળો મળશે આપણે 78 વિદ્યાર્થી છે કે ઓછા હોય છે નીચેની સાઈડમાં. હવે બે ઘટનાઓ આપણે જોવાની છે કે આની સંભાવના અને આની સંભાવના. તો આપણે એ ઘટનાનું જોઈએ તો ધારો કે ઘટનાને આપણે એ નામ આપી શકીએ. ધારો કે ઘટના 40 થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી, 40 થી વધુ ગુણ, તો એને આપણે ઘટના એ માટેના પરિણામ એ આપણે ગોતી જ રાખ્યા છે આગળ. બરાબર, 3 છે તો એ 3 એટલે આપણી જે સંભાવના છે P of A બરાબર 3/100 એટલે કે 3 છે વિદ્યાર્થી જે પરિણામ છે અને કુલ વિદ્યાર્થીની સંખ્યા હોય આપણે છેદમાં લખવાની. 3/100 એટલે 0.03. તો આ ઘટના એ આપણે મેળવી ગયા આ રીતે. હવે બીજો પ્રશ્ન જોઈએ તો ઘટના B માં જોઈએ તો ધારો કે ઘટના એને B કહેવાય. બે ની અંદર આપણે જોઈએ તો લખાણ સેમ ટુ જ આવે એટલે કે જેટલા દાખલા પૂછાતા હોય તો બધાની અંદર ઘટના A ઘટના B કરી અને આ રીતના જ આપણે આગળ લખી શકીએ છીએ. તો 30 થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ, તો ઘટના B માટેનું પરિણામ 78 એ આપણે આગળ એનું પરિણામ લખી રાખ્યું. હવે P of B એને આપણે કહીએ તો સંભાવના 78/100 તો 0.78. આ રીતે આપણે બે ક્વેશ્ચનને આપણે સોલ્યુશન કરી શકીએ છીએ. બરાબર, તો સેક્શન બી માં આપણે આગળ જોતા જઈશું. ચાલો, ક્વેશ્ચન નંબર 18 ની અંદર આપણે જોઈએ તો સાબિત કરો કે વર્ગમૂળમાં 7 એ અસમય સંખ્યા છે. તો એને આપણે પહેલા ધારવું પડે. બરાબર, તો આ સંખ્યાને આપણે સમય સંખ્યા તરીકે આપણે ધારી લઈશું. બરાબર, ધારો કે વર્ગમૂળની અંદર 7 સમય સંખ્યા છે. એટલે એને આગળ વધીએ તો વર્ગમૂળમાં 7 બરાબર a ના છેદમાં b, જ્યાં ગુસ્સા a b બરાબર a અને b છે એ પ્રાકૃતિક સંખ્યા કોઈ પણ હોઈ શકે. બરાબર, તો એનો ગુસ્સા આપણે કેટલો લેવાનો છે? 1 લેવાનો છે. બરાબર, ગમે તે સંખ્યા હોઈ શકે ત્યારે. હવે આગળ જઈએ તો વર્ગમૂળમાં 7 બરાબર a ના છેદમાં b થયું. પછી b છે એને આપણે ગુણાકારમાં લઈ શકીએ એટલે વર્ગમૂળમાં 7b બરાબર a થશે. હવે બંને બાજુ આપણે શું કરશું? વર્ગ કરતા એટલે આને વર્ગ લેશું, આનો લેશું. બરાબર, આનો લેશું એટલે પાછું આપણે આગળ પાછળ ગોઠવી દઈશું સીધું એટલે a વર્ગ અહીંયા આવી જશે અને 7b નો સ્ક્વેર. આને પરિણામ આપણે 1 નંબર આપી દઈશું. બરાબર, હવે આગળ જોઈએ તો હવે 7 છે એ a ને ભાગી શકે એટલે a વર્ગ એ 7 વડે વિભાજ્ય છે માટે a પણ 7 વડે વિભાજ્ય થાય. અહીંયા વર્ગ હતો એને 7 વડે ભાગી શકીએ તો a ને પણ આપણે 7 વડે ભાગી શકીએ. આગળ જઈએ તો હવે a ને b લીધું. હવે આપણે કોઈ પણ પૂર્ણાંક k માટે એટલે અહીંયા k ની જગ્યાએ તમે c લઈ શકો કે abc નો કોઈ પણ અંક આપણે લઈ શકીએ છીએ અને k માટે a બરાબર 7k લખી શકાય. સમીકરણ 1 માં આ કિંમત છે આપણે સમીકરણ 1 ના આપણે જે છે આ એની અંદર આપણે કિંમત મુદ્દાની તમે k લખો કે c લખો જે તમે કોઈ તમને અનુકૂળ આવે એ આપણે લખી શકીએ. સમીકરણ 1 માં a બરાબર 7k મૂકતા હવે a² બરાબર 7b² આપણી પાસે પરિણામ છે. એની અંદર આપણે મૂક્યું a ની જગ્યાએ આપણે 7k મૂકી દીધા, 7b². હવે 7 49 k² 7b². હવે આ 7 છે એ ભાગાકારમાં લઈ એટલે બંને બાજુ 7 વડે ભાગતા તો 7 49 7k² થશે b². તો અહીં પણ પરિણામ 1 માં જે એ રીતના જોઈએ તો પરિણામ આપણે 2 મળ્યું. બરાબર, આને આપણે પરિણામ 2 પણ કહી શકીએ એટલે
જોઈએ તો b સ્ક્વેર એ 7 વડે વિભાજ્ય છે, b એ 7 વડે વિભાજ્ય છે. તો અહીં આપણે શું કીધું હતું પહેલા, તો કે જ્યાં ગુસ્સા ab નું 1 થાય તો અહીં આપણે બે સંખ્યાની 7 વડે વિભાજ્ય છે. તો 7 થયો ને એ બે માટે હરખું એટલે આપણે શું લખશું જુઓ, a અને b ને સામાન્ય એક અવયવ 7 થશે. અહીં પણ 7, વહાં પણ 7. પરંતુ a અને b નો સામાન્ય અવયવ તો આપણે એક જ કીધો છે. અહીંયા પહેલા આપણે કઈ કીધું છે એટલે 1 છે. માટે આપણી ધારણા શું થઈ? ખોટી થઈ. આપણે કીધું હતું કે સમય સંખ્યા આપણે ધારી, પણ આપણી ધારણા ખોટી પડી. માટે વર્ગમૂળમાં a એ અસમય સંખ્યા થશે. બરોબર. આ આપણે ક્વેશ્ચન નંબર 18 હતો. એની અંદર આપણે બીજા પણ ઘણા બધા અંકો જે છે 1 થી 100 ની અંદર 25 સંખ્યા એવી છે કે જે અવિભાજ્ય સંખ્યા છે. એના દાખલા આપણે લઈ શકીએ. તો એની અંદર આપણે તમે જોઈ જાવ તો વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5 આ બધા જ આ રીતના જે દાખલા આવે ને એ બધા જ આ રીતના ખાલી આપણે અહીં અંક બદલાવી અને તમે આ રીતના સોલ્યુશન કરી શકશો. જે પૂછાય બરાબર એની અંદર તમે અંક બદલાવવાનું, બીજું બધું આ રીતના જ કોપી છાપકામ કરો એટલે દાખલો તમારો ઓલરેડી બની જાય. ક્વેશ્ચન નંબર આપણે 19 ની અંદર જોઈએ તો બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યાઓનો વર્ગોનો સરવાળો 650 થાય તો તે સંખ્યા શોધવા કહી છે. બરાબર. બે ક્રમિક લેવાની છે અને કેવી લેવાની છે આપણે? અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે કેવી? તો કે એકી સંખ્યા. યુગ્મ એટલે બેકી, અયુગ્મ એટલે એકી. બરાબર. હવે એમાંથી આપણે બે લેવાની છે. એ આપણે ધારી લઈશું. ધારો કે બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યાઓ x અને x + 2 આ બે ને આપણે લેવાની છે. બરાબર. હવે શરત ઉપરથી હવે આપણે રકમમાં જે શરત કીધી એના ઉપર આપણે આગળ વધીએ તો શું કીધું છે કે સંખ્યાઓનો વર્ગોનો સરવાળો. આ વર્ગોનો સરવાળો. હવે આ બે સંખ્યા જે આપણે લીધી છે એનો વર્ગ કરી x નો વર્ગ લીધો પછી x + 2 નો વર્ગ ને 650 થાય છે. આપણું પરિણામ આપણે લખી નાખ્યું. બરાબર. તો પેલા x નો વર્ગ પછી આને આપણે દ્વિઘાત જે બહુપદી છે પૂર્ણ વર્ગ એને આપણે ફોડીએ તો પહેલાનો વર્ગ લીધો, છેલ્લાનો વર્ગ ને વચ્ચે બે ડબલ ફેરવી લઈશું આપણે. x વર્ગ 2 × 4 અને 2x ને એના ડબલ થયા 4x 650 ની. હવે આને આપણે સરરૂપ જે આપણે આપી છે એ રીતના 1 ને 1 2x વર્ગ 4x 4 650 ને આપણે આ સાઈડ ની અંદર લઈ લીધી છે. બરાબર. તો સરરૂપ આપણે 2x વર્ગ 4x અને 650 માંથી 4 બાદ થઈ જશે એટલે 646 બરાબર 0 થઈ ગયું. આમાંથી કામ બે સંખ્યા બે છે આ બે આની પદાવલીને આપણે બે વડે ભાગી નાખી અથવા બે છે એ સામાન્ય કાઢી તો આપણું ફાઇનલી સમીકરણ શું બનશે? x2 + 2x - 323. હવે આ 323 ને આપણે શું કરવાના છે? ભાગ પાડવાના છે. બરાબર. 323 તો આપણે જોઈએ તો 17 અને 19 આ બેનો ગુણાકાર કરો એટલે કેટલા આવે? તો કે 323 આવે. હવે એની અંદર આપણે જોઈએ તો બાદબાકી કીધી છે એટલે બાદબાકી થાય. 17 માંથી 19 વયા જાય એટલે આપણા 2 વધે. એને લખવાના છે પ્લસ. એટલે એ રીતના તમારે ગોઠવણી થઈ શકે. એટલે આ બે પરિણામ આવ્યા. હવે આને આપણે 0 ની સાઈડમાં જાય તો આને આપણે સામેની સાઈડે જશે એટલે માઈનસ થશે. આ માઈનસ છે એટલે પ્લસ થશે. તો જોઈએ તો x બરાબર આપણે બે પરિણામ મળ્યા. x બરાબર -19 અથવા x બરાબર 17. પણ આપણે સંખ્યા કીધી છે ધન સંખ્યા. બરાબર. આપણે ધન સંખ્યા કીધી છે એટલે માઈનસ ઋણ તો આવી ન શકે. એટલે આ શક્ય નથી. આપણે કહી દીધું કે x બરાબર ન હોય 19 એટલે કે શક્ય નથી. એટલે આપણો જવાબ થશે x બરાબર 17. હવે x નો જવાબ આવી ગયો તો આ x રહ્યું પછી x + 2 આપણી બે સંખ્યા એ છે. તો એની અંદર આપણે માર્ગક સંખ્યાઓમાં જઈએ તો x બરાબર 17 આપણે અહીંયા પરિણામ આપણું આવી ગયું છે. પછી બીજી સંખ્યા છે આપણી x + 2 તો x + 2 એટલે 17 + 2 એટલે 19. આમ આપણી બે ક્રમિક સંખ્યાઓ 17 અને 19 આવશે. ચાલો આપણે ક્વેશ્ચન નંબર 20 નો ઉકેલ જોઈએ તો બરાબર. આપણે સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો 2/√x 3/, એ રીતના આપણે જે રકમ આપણે આપેલી છે. તો અહીં આપણે જોઈએ ને તો 2/√x બરાબર આમ લખી શકીએ 2 × 1/√x બરાબર. આ રીતના આપણે લખી શકીએ. આ રકમ આપણી જે બની એની આપણે ધારવાનું કરશું. અહીં ધારો કે 1/√x બરાબર a ધારીને 1/√y બરાબર b ધારીને આપણે બે ધારી લેવાનું. હવે આ બે તો છે એટલે સીધા આ ધરાનો એટલે આપણો a આવશે એટલે સીધો થશે 2a પછી માં થશે 3b બરાબર 2. બીજું સમીકરણ બનશે 4a - 9b બરાબર -1. એટલે સમીકરણ 1 અને સમીકરણ 2 આપણા બની ગયું. બરાબર. હવે આને આપણે કઈ રીતના લખીશું તો લોગની રીતે કરી નાખીને સેવ ઉપર. હવે અહીંયા 9 છે આપણી પાસે. અહીંયા આપણે 9 કરી શકીએ અને અહીંયા પ્લસ અને માઈનસ પ્લસ માઈનસ હોય એટલે સીધો સરવાળો તમે લઈ શકો. અને અહીંયા 3 બનાવવા છે આપણે તો સમીકરણ 1 ને 3 વડે ગુણીને સરવાળો કરશું. બરાબર. તો સમીકરણ 1 ને આપણે ગુણશે એટલે 3 6 3 3 9 અને 3 2 6. પછી આ સમીકરણ આપણે મૂકી દેશું.
9b અને બે જગ્યાએ સરખું બની ગયું 6 ને 4 10 એ થશે આ 6 માંથી એક વયો જશે એટલે 5 થશે આ બે ઉડી ગયા બરાબર એટલે 10 એ બરાબર 5 તો હવે આ એ 10 છે અહીં ગુણાકારમાં છે સામે જશે તો આપણે ભાગાકારમાં અહીં નીચે આવી જશે એટલે 5 ના છેદમાં 10 એટલે 5 * 5 = 10 એટલે એનો જવાબ મળી ગયો હવે આ એનો જેવો જવાબ મળે ને એ સમીકરણ આપણે અહીંયા 1 ની અંદર આપણે ફિટ કરવાનું રહેશે એટલે આપણે અહીં લખ્યું છે સમીકરણ a બરાબર 1/2 મૂકતા હવે આપણે સમીકરણ લખી નાખ્યું એની અંદર એની જગ્યાએ આપણે 1/2 3b આ બે મૂકી દીધું હવે આ બે આંકડા શું થશે તો કે બે ઉડી જશે એટલે 1 + 3b બરાબર 2 આવશે 3b પછી 2 1 છે અહીંયા પ્લસમાં છે સામે જશે તો માઈનસમાં b બરાબર 2 માંથી 1 જશે એટલે 1 વધશે ને 3 ગુણાકારમાં સામે જશે તો ભાગાકારમાં જશે એટલે b નો જવાબ મળી ગયો a નો જવાબ મળ્યો b નો જવાબ મળ્યો હવે પાછું આપણે રિટર્ન થઈ જવાનું કે આપણે બે જવાબ ગોતીએ એ આપણે ક્યાં નાખવાના છે તો કે જે આપણે આ ધાર્યા છે ને એની અંદર પાછા આવતા રહે તો 1/√x બરાબર અને 1/√y બરાબર b છે એની અંદર આપણે કિંમત મૂકી દઈશું એટલે સામ બેમાં ફિટ કરી દીધી પછી જોઈએ તો સીધો વ્યસ્ત કરો તો પણ ચાલે અને ચોકડી ગુણાકાર કરો તો પણ ચાલે બરાબર વ્યસ્ત એટલે ઉપર બેમાં સરખું છે એટલે સીધી સંખ્યા આમ કરી શકો એટલે √x બરાબર 2 √y બરાબર 3 હવે શું કરવાનું અહીં બંને બાજુ આપણે શું લીધું છે વર્ગ લીધા છે બરાબર એટલે પેલા નથી બોલ અહીં લખી કહું છું બે સાઈડ ની અંદર આપણે વર્ગ કરીએ એટલે આનો વર્ગ એ રીતના તો અહીંયા તો આપણે આ વર્ગમૂળની ટોપી હોય એને શું કરે એ ઉડાડી દે બરાબર અને x નફો થઈ જાય અહીંયા 2 * 4 બની જાય અહીં પણ આપણે આ વર્ગમૂળની ટોપી છે કાઢીને આ બગડો y વયા જશે એટલે y 15 આમ ઉકેલ xy બરાબર 4 અને 9 આપણે મળશે તો આ આપણો ક્વેશ્ચન નંબર 20 હતો એનો જવાબ જોઈએ તો 4 અને 9 નંબર 20 ની અંદર જોઈએ તો આપણે k ની કોઈ કિંમત માટે નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે એ આપણે મેળવવાનું છે બે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે બરાબર હવે એની અંદર આપણે જોઈએ તો 20 છે બરાબરની પાછળની સાઈડમાં છે અહીં પણ બરાબરની પાછળની સાઈડ એને બેને પેલા આપણે આ રીતના લઈ શકીએ સમીકરણ એકને બે નામ આપી દઈએ એટલે માઈનસ આવશે 40 પ્લસ છે એ પણ માઈનસ આવશે એટલે બે સમીકરણ બની હવે અનંત ઉકેલ હોવા માટેની શરત શું તો કે 3 એ 3 જે સહગુણકો છે કેવા થવા જોઈએ સરખા થવા જોઈએ એટલે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2 અનંત ઉકેલ માટે હોવા માટેની આની શરત છે કે 3 એ 3 સરખા હોવા જોઈએ સહગુણકો હવે એ સરખા છે તો યાદ આપણે ચેક કરી કે આપણે જવાબ આવે છે તો છે કે નહીં હવે સરખાવતા તો પહેલું આપણે સરખાવશું આ બે બરાબર આ બે સરખાવી એટલે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 એટલે પહેલા બેને સરખાવી તો પહેલાના સહગુણકમાં 3 અને k + 2 બરાબર k + 1 છેદમાં 10 આને બેને આપણે ચોકડી ગુણાકારની આપણે ઉકેલીએ તો 10 અહીંયા ગુણાકારની અંદર આવશે બરાબર પછી આ સંખ્યા છે સામેની સાઈડમાં ગુણાકારમાં ચોકડી ગુણાકાર કહીએ તો બરાબર તો 3 * 30 બનશે પછી આને આપણે જોઈએ તો પહેલું છે k² પછી 2 ને 1 3 એટલે 3k અને 2 1 2 જે આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર એ રીતના ફટાફટ આપણે ઉકેલી શકીએ મોડેલ થઈ જાય કઈ ઘણા જાણ જરૂર પડતી નથી એટલે થઈ ગયું પછી આ 30 છે આ લોકો સામેની સાઈડમાં જેને આપણે ઓલી સાઈડમાં જઈએ એટલે k² + 3k + 2 તો છે 30 સારી પર આવશે એટલે માઈનસ થશે બરાબર આ એ માઈનસ બન્યા હવે 30 માંથી 2 જશે એટલે આપણે મળશે 28 હવે 28 ના આપણે ભાગ પાડવાના હોય કે ભાઈ આપણે 3 કે લઈ આવેલા હોય તો 7 * 4 = 28 બરાબર 7 * 4 એટલે આપણા મહિના 28 એ થઈ ગયું હવે 7 છે આની અંદર એ લોકોએ કીધું છે કે મોટી રકમ જે હોય એ પ્લસ રાખવાની એટલે આ પ્લસ રાખી આપણે 7 ને અને 4 છે માઈનસ એટલે 7 ના 4 એટલે 3 વધે એટલે પ્લસ આ 7 ભાઈ છે મોટા રાખવાના અને આપણે માઈનસ રાખશું બરાબર એટલે એ રીતના આપણે ગોઠવણી કરી દીધી 7 ને 4 વાળી પછી 0 આના બરાબર પણ 0 તો k બરાબર અહીંયા 7 છે પ્લસ માં છે જવાબ આપણો જશે માઈનસ ની અંદર અને k માઈનસ માં છે સામે જશે પ્લસ તો આ તો શક્યતા નથી કેમ કે એ ઋણ સંખ્યા આવી ગઈ અને k બરાબર 4 એટલે અહીંયા આપણે રાઈટ માં જવાબ અહીંયા રાખી છે આ શક્ય નથી હવે બીજો ભાગ જોઈએ તો હવે આપણે આ બેને સરખાવીએ પહેલા આ બેને લીધું હવે આ બેને એટલે b1/b2 બરાબર c1/c2 એને પણ આપણે સરખાવી દઈએ તો એની કિંમત મૂકી તો પાછું અહીં પણ આપણે ચોકડી ગુણાકાર માંથી 40 અહીંયા આવી ગયા એટલે 40k + 40 = 40 10 20 ને 200 બની જશે એના પણ બરાબર હવે 40 ને આપણે ઓલી સાઈડમાં જવા દઈએ આ 40 છે માઈનસ માં આવી જશે અહીંયા એટલે 200 માંથી જશે 40 એટલે 160 વધશે 40 હવે આ 40 છે ગુણાકારમાં છે સામે જશે એટલે ભાગાકારમાં એટલે છેદમાં મેં લખ્યા આ બિંદુ ઉડી ગયું 4 * 4 ને ચોકે ચોકે 16 એટલે k બરાબર આપણે આવશે 4 તો અહીં પણ k બરાબર 4 છે સમાધાન થઈ છે આ લીકોનું પણ 4 થાય છે એટલે બે જગ્યાએ આપણો જવાબ 4 આવે છે
બરોબર, એટલે આ તો શક્ય નથી. એટલે 4 આવ્યા. આમ આપણું k બરાબર 4 માટે સમીકરણ યુગ્મના અનંત ઉકેલો માટેનું શરતોનું સમાધાન આપણું થાય છે. એટલે k નો જવાબ આપણો કેટલો આવશે કે 4 આવશે. ક્વેશ્ચન નંબર 21 ની અંદર આપણે ત્રિકોણમિતિય દાખલો છે આપણો. તો એનું સોલ્યુશન જોઈએ તો ડાબી સાઈડ ની અંદર આપણે 2 sin θ cos θ cos θ છેદમાં 1 sin θ sin વર્ગ θ cos θ બરાબર cos θ આવી રીતે આપણે રકમ આપી. હવે ડાબી સાઈડમાં આપણે આ લઈ જમણી સાઈડ ની અંદર જવાબ આપણે ચેક કરી દઈશું. હવે આની અંદર આપણે આમ જોઈએ તો પેલું ડાબા બરાબર આપણે લખવું પડે. પછી આગળ જઈએ તો આમાં થોડી ગોઠવણી આપણે જે કરવાની કરવાની 2 sin θ cos θ એને આપણે હમણાં રાખી દીધી છે. અહીંયા નીચેનું જોઈએ ને તો આ એક લેશું અને અહીંથી આપણે ઉપરશું cos એ બેને નજીકમાં લેવશું બરાબર. એટલે આપણે ગોઠવણી કરી 1 cos θ sin θ ને sin θ એ આપણે રાખી દીધું. હવે ઉપલી સાઈડ ની અંદરથી આપણે અહીં જોઈએ તો એની અંદરથી sin θ અને cos θ તો આગલી રકમમાં cos છે ને પાછળ છે એટલે અહીંયાથી આપણે cos ને શું કર્યો તો કે સામાન્ય ખેંચી ગયો બરાબર. આપણે આમ લઈ લીધું અને અહીં આપણે શું વધ્યું તો કે 2 ના 2 વધ્યા sin તો આ cos ને cos બાય ના કરીએ તો અહીં આપણી પાસે વધ્યું 1. નીચેની સાઈડ ની અંદર આપણે જોઈએ તો આપણે આ 1 cos વર્ગ θ તો એ શું છે તો કે sin વર્ગ θ cos વર્ગ θ બરાબર 1 આ આપણું સૂત્ર છે મેન ઇક્વેશન છે. એની અંદરથી આપણે ખબર છે કે 1 cos વર્ગ θ હોય તો cos છે તો કોણ વધે તો કે sin વધે એ સાઈડ નું હોય એટલે આપણે અહીંયા શું લખ્યું તો કે sin વર્ગ θ લખીને પછી sin વર્ગ θ અને sin θ એ આપણે ઓલરેડી રહી ગયું બરાબર. હવે આપણે આ ઉપરની રકમ તો હમણાં લખી નાખી sin વર્ગ લખ્યું 1 sin આ કેટલા થયા તો કે 2 એટલે આપણે 1 sin 2 sin થઈ ગયું પછી sin θ બરાબર. એટલે આ સ્ટેપ પણ પૂરો થયો. તો ઉપલી રકમ તો હજી એમને રાખી છે આપણે. હવે નીચેનામાંથી 2 sin વર્ગ θ અને sin θ બરાબર. તો એની અંદર પણ sin તો એ sin ને પણ આપણે શું કરશું બહાર ખેંચી લેશું એટલે 2 ના 2 આ sin અહીં કેટલી વાર છે 2 ઘાત છે એટલે 1 ઘાત વાળું હોય તો આ sin બાય આવી ગયું અહીં હોય તો 1 હોય તો. હવે આપણે જોઈએ તો 2 sin θ -1 એમાંય છે. પછી નીચેના પદની અંદર જોઈએ તો 2 sin θ -1 કી છે તો આ બે શું થશે આપણે ઉડી જશું એટલે શું હોય તો cos θ છેદમાં sin θ તો આ આપણે બે વૈધું. હવે આપણે ખબર છે cos θ ને છેદમાં sin θ તો cos θ છેદમાં sin θ બરાબર આપણું આવે છે cot θ બરાબર. અને sin જો ઉપર હોય અને આ નીચે હોય તો આપણો જવાબ આવશે tan θ માં બરાબર. આ નીચે હોય sin θ છેદમાં cos θ તો આવો જવાબ આવે. તો અહીં આપણે cos ઉપર છે બરાબર cos ઉપર છે cos θ બરાબર. તો એને જવાબ આપણે જોઈએ તો cos θ એટલે આપણો જે જવાબ ડાબી સાઈડ ની અંદર આપણે જે મળી ગયો એ જમણી સાઈડ ની અંદર એટલે આપણે કહી શકીએ કે ડાબા બરાબર જવાબ. એટલે માટે અહીં આપણું ડાબા બરાબર જવાબ હિસાબે ક્વેશ્ચન નંબર 22 માં આપણે સોલ્યુશન જોવા જઈએ તો એની અંદર આપણે કિંમત ત્રિકોણમિતિય નિત્યસમોની જે ખૂણા આપ્યા છે એની આપણે કિંમત મેળવવાની છે બરાબર. તો આ આપણે 38 સંખ્યા આપી છે એની અંદર તો sin 30 છે cos sin છે sin cos 45 અને tan sin આની જુદી જુદી કિંમતો જે આપણે હોય એ આપણે આની અંદર મૂકવાની. અગાઉનો આપણો વિડિયો આપેલો છે બરાબર sin ને cos ની કેવી રીતના કિંમત આપણે હાથ દ્વારા ઝડપી મેળવી શકીએ એ તમે આગળનો વિડિયો જોઈ શકો અને આની અંદર કિંમત મૂકી શકાય. તો અત્યારે આપણે sin 30 ની કિંમતને જે પહેલું આપણે કોષ્ટક બનાવી નાખવાનું બરાબર. પછી અહીં 4 ઘાત છે એટલે 4 2 અને 2 એ રીતના લઈ પછી ખાના આપણે રાખી દેવાના હોય એટલે sin 30 ની કિંમત મૂકી cos 60 ની કિંમત મૂકી છે sin 60 ની cos 45 અને tan 60 આ જુદી જુદી કિંમતો જે આપણે હોય એ આપણે આમાં મૂકવાની હોય. હવે આપણે પહેલો સ્ટેપ આ રીતના આપણો પૂરો થાય બરાબર. પછી અહીંયા આપણે 4 તો 12 છે જે રાખી દેવાનું. હવે આપણે 1/2 આપણે 4 વખત લેવાના કીએ છે તો આપણે 1 ને 4 વખત લઈ કે ગમે તેમાં લઈ તો ઈ જ આવશે. પછી 2 ને આપણે 4 વાર લેશું એટલે 16. અહીં પણ આપણે 2 ને 4 વાર લેશું એટલે 16 બરાબર. પછી માઈનસ આ છે એમ જ. પછી અહીંયા આ 2 છે વર્ગમૂળ 3/2 છે એને આપણે 2 વખત લઈએ એટલે આ ટોપી ઉડી જાય એટલે 3 નકરા થાય. પછી 2 દુ 4 માઈનસ ની નિશાની 1 ને તમે એક વાર ઈ થશે. પછી અહીં પણ આપણે આ ટોપી છે એ બગડન ટોપી ઉડી જાય 2 વધે. અહીં પણ એમ જ અહીં પણ 2 અને ટોપી ઉડી જશે એટલે 3 નકરા થાય બરાબર. આ રીતના આપણો બીજો સ્ટેપ પૂરો થાય. હવે આપણે અહીં જોઈએ તો 4 ના 4 જ લેશું. 2 નો આધાર કેવો છે સરખો બરાબર. એટલે એક જ વખત સોલ્વ લઈ તો ઉપલી રકમનો સરવાળો લઈએ 1 + 1 એટલે 2 એ સ્ટેપ પૂરો થયો. પછી આગળ વધીએ તો 2 ના છેદમાં 3 અહીં 4 છે અહીં 2 છે તો આ બેનો લસા આપણે 4 આવશે બરાબર. 4 અને 2 2 4
અહીં આપણે 2 વડે ગુણી તો ઉપર 2 વડે ગુણીને મૂકી દીધા 3 - 2 છેદમાં 4 લઈ લીધા. પછી અહીં આપણે આને હમણાં સ્ટેપ રાખી દીધા. બરાબર આગળ જઈને 2 નો લસાઅ 16 થયું 2 થઈ ગયું કમ્પ્લીટ. આનું પણ આનું અક્ષર 3 2 4 અહીં લખી નાખ્યું. આ સ્ટેપ પણ આપણે પૂરું. 2 ને 16 તો આપણે છેદ ઉડાડી દઈએ. 2 * 2 ને 2 = 16 એટલે 4 ને 1 ના છેદમાં 8 આવ્યા. પછી 2 ના છેદમાં 3. પછી અહીંયા પણ આપણે સદરૂપ આપ્યા 2 3 માંથી 2 જશે 1 ને 4 અને અહીં આપણે 3 ને પાછા અંદર ખેંચી ગુણાકારની અંદર આપણે એટલે 3 ને 3 ને 2 ને બરાબર. એટલે આ સ્ટેપ આપણો પૂરો થશે. હવે અહીં પણ આપણે છેદ ઉડાડી દઈએ. 4 * 4 4 * 2 1 ના છેદમાં 2 માઈનસ. હવે અહીં પણ આપણે છેદ ઉડાડી દઈએ. 2 * 2 2 * 4 એટલે 1 1 1 અને 3 * 6 પ્લસ 3 ના છેદમાં 2. હવે આપણે 2 2 6 2 તો આ બધાનો આપણો લસાઅ શું આવશે તો કે 6 બરાબર. અહીં આપણો લસાઅ 6 થશે. હવે અહીં 6 કરવા હોય તો આપણે આને કેટલા વડે ગુણવો પડે 3 વડે. એટલે 3 * 3 નીચે 6 આપણે સીધા લખી નાખીએ આપણે બરાબર. આ રીતના 6 અને અહીંયા 3 વડે ગુણીએ એટલે 3 * 3 થયું. નીચે 6 લખાઈ દે. અહીંયા 6 છે ઓલરેડી એટલે 1 નો 1. અહીંયા આપણે 2 13 તો ઉપર 3 વડે ગુણવું પડે એટલે 3 13 9. હવે આપણે જોઈએ તો 9 અને 3 છે એ પ્લસમાં છે અને 1 માઈનસ છે એટલે 9 ને 10 11 12 માંથી 1 જશે એટલે આપણા વચ્ચે 11 બરાબર અને છેદમાં 6 છે. તો આ સ્ટેપ પણ આપણા પૂરા થાય. 22માં દાખલા 11 ના છેદમાં 6 મળશે આપણે. ચાલો ક્વેશ્ચન નંબર 22 નું આપણે સોલ્યુશન જોઈએ. કિંમત શોધવાની છે બરાબર. આપણે જુદી જુદી કિંમત આપણે આપી છે sin ની cos ની કિંમતો એની અંદર આપણે જઈએ તો ખૂણા પડે બરાબર. એને આપણે સોલ્યુશનમાં લખીએ તો પહેલા તો આપણે રકમ ગોઠવી દઈએ. પહેલા તો આ બેનું જોડકું છે પ્લસ આ બેનું જોડકું છે. અહીં આપણે અહીંયાથી આપણે ગોઠવવું પડે. અહીં ખૂણાનો જે સરવાળો હોય ને એ બેનો થઈને આપણે 90 થતો હોય. કેટલો થવો જોઈએ 90 થવો જોઈએ. અહીંયા આ બેનો પણ 90 છે, અહીંયા બેનો 90 છે, અહીંયા 10. આ 10 સાથે આપણે કોને લેશું તો કે 10 ની બાજુમાં આપણે 80 ને ખેંચી લઈએ બરાબર. એટલે 90 થઈ શકે. તો જે આપણે અહીંયા લઈ લીધા છે નજીકમાં જોઈ શકો છો તમે બરાબર. બીજું છે 20. 20 ની બાજુમાં કોને ખેંચીએ આપણે 70 ને. એટલે આ બે 70 ને 20 90. અહીંયા 80 ને 10 90 અને 30 ની કિંમત તો આપણી પાસે હોય જ ઓલરેડી. જે આપણે દ્વિતીય સમ છે જે થીટા એની એની કિંમત અલગ જ હોય છે. એટલે આ બધી આપણે પહેલા ગોઠવણી કરીએ. એટલે એક સ્ટેપ આપણો આ પૂરો થાય. બીજાની અંદર જોઈએ તો હવે આપણે ખૂણાને લેતા જઈએ. 27 છે તો 63 છે એ 90 માંથી 63 આપણે બાદ કરી અને 90 માંથી 63 એટલે 27. એટલે આ રીતના આપણે એને લખી શકીએ. આ ખૂણાનો નંબર 1 આને બદલાવશું. પછી આની અંદર જોડીની અંદર આને બદલાવશું બરાબર. એટલે એક સ્ટેપ એ થયો. અહીંયા આપણે sin 90 માઈનસ 38 પોતાના ખૂણાને નથી લેવાનું, બાજુવાળાના ખૂણાને માઈનસમાં લઈ લ્યો. 90 માંથી 38 જાય એટલે 52 વધે બરાબર. એટલે એક ઉપરનો સ્ટેપ આપણે પૂરો થઈ જાય અને આ છે એમ જ. એટલે એ થયું. પછી કોશેકમાં અહીંયા નીચેના સ્ટેપમાં જોઈએ તો કોશેક 34 છે અને અહીંયા 56 છે તો 90 માંથી 56 જશે એટલે 34 વધશે. એ સ્ટેપ પણ આપણો અહીંયા પૂરો થાય. પછી એ રીતના આગળ સ્ટેપ આપણે જોતા જાય તો 10 90 માઈનસ 80 એટલે 80 10 90 માઈનસ અને છેલ્લે 30 આપણે લઈ શકીએ બરાબર. એટલે આ સ્ટેપ આપણો પૂરો થાય. હવે sec માંથી શું થાય? sec 90 માઈનસ 63 એટલે શું થશે? sec માંથી cosec થાય. cosec હોય તો sec થાય, tan હોય તો cot થાય, cot હોય તો tan થાય, sin હોય તો cos ને cos હોય તો sin. આ આપણે જુદી જુદી આપણે ખબર છે. આપણા બેઝ કરતા આપણે ખબર જ હોય. તો અહીંયા આપણે શું લખ્યું? sec હતું એમાંથી થયું cosec બરાબર. આમાંથી થયું આ. એટલે પાછું ઈ સ્ટેપ બે પૂરા. આની અંદર જો sin છે તો sin માંથી આપણે શું લખ્યું? cos લખ્યું ને sin તો છે બરાબર. એ જ રીતના આપણે નીચેના સ્ટેપમાં પણ આપણે એ રીતના cosec હતું આ cosec માંથી sec થયું એટલે એનું પૂરું. આ બે જોડી બની ગઈ. પછી tan હવે આ tan હતું તો tan માંથી cot બન્યું પાછું. એટલે આનો સ્ટેપ 3 નો પૂરો થયો. પછી આ 3 નો આપણે જોઈએ તો tan માંથી cot tan હોય તો cot ને cot હોય તો tan એટલે એનું પણ આપણે સ્ટેપ પૂરો થતો જાય. પછી 30 ની કિંમત તો એ બાદ રાખવાની છે આપણે. હવે cosec આ આપણું સૂત્ર બની ગયું. આ નિત્ય સંખ્યા આપણું બરાબર. કો આપણે યાદ રાખવા માટેની રીત છે કો બરાબર 1 અને cos ને sin એની બરાબર પણ 1 એ આપણી પાસે છે. પછી સેટા યાદ રાખવાનું સેટા બરાબર 1 એટલે sec સ્ક્વેર થીટા માઈનસ tan સ્ક્વેર થીટા બરાબર 1 થાય. એટલે નીચે પણ આપણે જોઈએ ને તો આનું આ નીચે જે સમ બને છે આપણો એટલે એની કિંમત 1. પછી આ બેનું જોઈએ તો આ વ્યસ્ત માટે cot થીટા અને tan થીટા એટલે 1 થાય એનું લખ્યું. પછી આપણે આ બેનું જોઈએ cot 70 અને tan 70
તો એની અંદર પણ આપણે 1 મળી ગયું. હવે 30 ની કિંમત આપણે એક લખવાની રહી એટલે 1 ના છેદમાં વર્ગમૂળમાં 3 આવે છે. હા, હવે આપણે આગળ જઈએ ઉપર સરવાળો મારી 1 + 1 એટલે થશે 2. પછી 1 અને 1 2 1 એટલે 1. પછી આ 3 ને 3 નો તો ગુણાકાર છે આપણી પાસે 1 1 હોય ને √3 વધ્યા. હવે અહીંયા આપણે ચોકડી ગુણાકાર માંથી અને છેદનો છેદ અંશમાં લઈએ એટલે 2 તો આપણી પાસે છે. આ √3 અહીં ગુણાકારમાં આવ્યા, અહીંથી અહીંયા +1 વધ્યો અને જે છેદમાં હતા એ ઉપર આવી ગયું. બરાબર, એટલે એક આ સ્ટેપ આપણો પૂરો થયો. હવે આપણે આવો જવાબ આપણે રાખી નથી શકતા, હજી આપણે આગળ સ્ટેપમાં જવું પડે. તો એને આપણે શું કરવું પડે? કરણી દેવી પડે. હવે છેદમાં જે સંખ્યા છે આપણે √3 + 1 તો એના વિરુદ્ધમાં આપણે દેવાની કરણી. તો માઈનસ થી આપણે એને ગુણાકાર મારી ઉપર નીચે. તો આમ જોઈએ તો આ બે ઉડી જ જાય. બરાબર, કાંઈ આપણે નવી કરતા નથી, એક વડે જ ગુણી છે. તો આનો ગુણાકાર આપણે કરી એટલે 2 તેરી 2 અને આ બે ગુણાકારમાં આવે એટલે 3 થાય એટલે 2 તેરી 6 થાય. પછી આ સ્ટેપ છે આને વડે એટલે આ બની જાય. બરાબર, પછી અહીંયા જોઈએ તો તફાવતની રીતમાં એટલે ટોપી 3 3 છે એટલે 3 બની જાય અને 1 નો 1 બની જાય એટલે એનો વર્ગ લખીને આપણે પહેલાનો નીચેનાનો બે સ્ટેપ હોય 6 - 2 હવે આની અંદર આપણે જોઈએ તો 2 છે એ શું થાય છે? સામાન્ય નીકળે છે 6 માં અને 2 માં એટલે 2 બાર કાઢી દીધા. અહીંયા લીધા 3 માં √3 લીધા. અહીંયા 3 માંથી 1 જાય એટલે 2 વધ્યા. આ 2 તો આ 2 શું થયા? આપણે ઉડી ગયા. આપણો જવાબ હોય તો 3 - √3. આ ફાઇનલી જવાબ આપણે આ લખવો પડશે. બરાબર, એ આપણો ક્વેશ્ચન નંબર 22. ક્વેશ્ચન નંબર 23 બરોબર, એમાં કીધું છે કે બે સમકેન્દ્રીય વર્તુળની ત્રિજ્યાઓ 25 સેમી અને 7 સેમી છે. તો મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે તો તેની લંબાઈ શોધો. એટલે આપણે જીવા AB ની લંબાઈ આપણે શોધવાની કીધી છે. બરોબર, આકૃતિની અંદર આપણે આકૃતિ પહેલા તો દોરવી પડે તો જ આપણે આ દાખલો સમજાશે. બરોબર, એમાં ધારો કે આપણા સમકેન્દ્રીય વર્તુળનું કેન્દ્ર O છે, જે આપણે બે વર્તુળ આપ્યા છે જે તે 25 સેમી નું અને 7 સેમી નું, એનું કેન્દ્ર બેનું એક જ છે. બરાબર, O. હવે એને આપણે આ રીતના દોરી શકીએ. હવે એનું કેન્દ્ર છે O બેનું, પછી OB છે એ મોટા વર્તુળની ત્રિજ્યા આપણે 25 સેમી લઈ શકીએ છીએ. બરાબર, આ 25 સેમી. પછી OB એ નાના વર્તુળની ત્રિજ્યા છે એ 7 સેમી છે. બરાબર, હવે OB છે એ આપણે આકૃતિમાં દેખાય છે કે OB છે એ AB ઉપર લંબ દોરેલો છે, માટે ખૂણો P છે એ 90 નો થાય. એટલે ખૂણો આપણો P એ 90 નો. એટલે આપણી પાસે કાટકોણ ત્રિકોણ આવી ગયો. OPB નામનો કાટકોણ ત્રિકોણ છે, એની અંદર ખૂણો આપણે P 90 નો આપણે ઓલરેડી કહી દીધો છે. બરાબર, હવે આપણે આની ગણતરી કઈ રીતના થાય? તો કે કાટકોણ ત્રિકોણ એટલે પાયથાગોરસ પ્રમેય મુજબ આપણે ગણવાનો. બરાબર, એટલે પાયથાગોરસ પ્રમેય મુજબ આપણે આ જડી જશે જો આ ગાળો, તો આ ગાળો એનાથી OP છે એટલે AB ઉપર છે એટલે P છે એનું મધ્ય બિંદુ બન્યું AB નું, એટલે આ ગાળો જડીએ એના ડબલ કરશો એટલે આપણો જવાબ મળી જાય. હવે પાયથાગોરસ પ્રમેય મુજબ આપણે PB ગોતવાનું અથવા PB કયો કે PB કે BPG કહેતા હોય તો, એટલે OB નો સ્ક્વેર એટલે કે કર્ણ, આ છે આપણો કર્ણ છે. કર્ણનો વર્ગ એટલે OP નો સ્ક્વેર ને PB નો સ્ક્વેર. એ રીતના આપણે આગળ વધીએ તો 25 નો સ્ક્વેર, 7 નો સ્ક્વેર અને PB નો સ્ક્વેર. 25 નો વર્ગ કરીએ એટલે 625, 7 નો વર્ગ કરીએ એટલે 37 અને PB સ્ક્વેર. હવે 625 49 આ PB સ્ક્વેર. હવે PB આપણે આગળ રાખી દઈએ 625 છે એમાંથી આપણે 49 આ સાઈડમાં આપણે મોકલી તો માઈનસમાં થશે. બરોબર, એટલે માઈનસ કરશું એટલે PB સ્ક્વેર બરાબર 576 આવશે. તો આપણે જે એના વર્ગમૂળ કાઢતા આવડતું એટલે આપણે ખબર હોય 576 છે એ કોનું છે તો કે 24, એટલે PB બરાબર 24 આપણો જવાબ થશે. હવે આપણે આગળ જઈએ તો હવે આપણે P ને B જાણી ગયું, આપણે કીધું કે આગળ કીધું એ મુજબ AB એ મોટા વર્તુળની જીવા છે અને P એ રેખાખંડ AB નું મધ્ય બિંદુ છે. AB નું મધ્ય બિંદુ એટલે બે કટકા થયા હોય એટલે આપણે એને ડબલ કરી શકીએ. એટલે AB આખી જે જીવા છે AB બરાબર 2 ગુણ્યા PB, તો 2 અને 24 આ બેનો આપણે ગુણાકાર કરીએ એટલે 24 દુ 48 સેમી આવે. તો આપણી આ જે જીવા છે AB એની લંબાઈ 24 દુ 48 આટલા સેમી થશે. બરાબર, એ આપણો ક્વેશ્ચન નંબર 23 નો આન્સર બનશે. ક્વેશ્ચન નંબર 23 માં સાબિત કરો કે વર્તુળની પરિઘ સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે. આને આપણે સાબિત કરવું હોય તો પહેલા આપણે એની આકૃતિ દોરવી પડે. બરાબર, તેની અંદર આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ દોર્યો છે, વર્તુળની અંદરની સાઈડમાં લીધું છે. સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે કયો લીધો તો કે ABCD, એની બાજુઓ લઈ AB BC CD અને DE. આ વર્તુળ અનુક્રમે વર્તુળ છે ક્યાં ક્યાં સ્પર્શે તો P Q R અને S માં. તો આપણે જોઈએ છે AB નું P માં, BC ને Q, CD ને R અને AD ને S. આ રીતના સ્પર્શકો વળે છે. હવે વર્તુળના સ્પર્શકો છે એ ગ્રાહ્ય બિંદુ 12 ના બિંદુમાંથી દોરેલા જે સ્પર્શકો છે
એ ક્યાંથી આવશે તો કે આપણે આ માથેથી આ સાઈડમાં જોવું છે બરોબર બંને બાજુ આ રીતના થાય તો બે બાજુના અંતર કેવા થાય સરખા થાય અને એ થી આ રીતના અંતર થશે આ બે સરખા થશે અહીં ઉભા રહીને જોશે તો આ બે સરખા થાય આ બે થાય આ બાહ્ય બિંદુ છે વર્તુળની બહારના બિંદુમાંથી આપણે જોઈએ તો એને આપણે આ રીતના લખીએ કે AP બરાબર AS બરાબર એને પરિણામ એક નામ આપી દઈએ પછી B તો B એટલે ઉભા રહ્યો એટલે BP અને BQ એ બે સરખા થાય પછી CR ને ઉભા રહ્યો તો CQ અને CR સરખા થાય પછી DO ઉભા રહ્યો એટલે DR અને DS સરખા થાય બરાબર અને પરિણામ 1 2 3 અને 4 આપણે આપી દઈએ આપ્યું બરાબર એ થઈ ગયું કામ કમ્પ્લીટ હવે આ પરિણામ 4 4 છે એનો આપણે સરવાળો કરવાનો આલેખનો સરવાળો આ સાઈડમાં આલેખનો સરવાળો ઓલી સાઈડમાં આપણે જોઈ શકીએ છીએ બરાબર તો જો AP BP CR અને DR એ આપણે આ સાઈડમાં સરવાળામાં લીધો આ સાઈડ છે લઈને આ સાઈડમાં રાખી AS BQ CQ અને DS એ રીતના હવે આમાં જોઈએ તો જોડી આપણે આપતા જાય બરાબર હવે AP અને BP એટલે આપણું AB કમ્પ્લીટ થઈ જાય બરાબર એ બે ની જોડી થઈ દીધી જો તમને દેખાય છે એ રીતના પછી બીજી કઈ લીધી CR અને DR એટલે સામસામેની બાજુ બે આપણે મળી રહેતી હોય એટલે આ બે લીધું આપણે હવે અહીંયા આપણે થોડું ગોઠવવું પડે AS ને BQ લઈ તો AS અહીં છે અને BQ આલીકોની સાઈડમાં તો આ બેનો આપણે મેળ ના એટલે આપણે DS ને બાજુમાં ગોઠવી દઈએ એટલે આ બે બાજુ છે આ બે બાજુ આપણે કમ્પ્લીટ થઈ ગઈ આ બે બાજુ આપણે લેવાની તો AS એની બાજુમાં આપણે DS અથવા SD લેવું પડે આ એટલે આપણે આ પહેલું અને છેલ્લું છે એ બેને શું કર્યા જોડ્યા ભેગા લીધા પછી BQ ને C આ બેની જોડી કરી બરાબર ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું એટલે આના બરાબર આપણે લખતું જવાનું તો કે આ બે થયું એટલે AB પછી સામેની સાઈડ હોય તો કે DR ને CR ને એનું લઈએ તો આપણે CD અથવા DSG લખતા હોય DC લખતા હોય લખાય પછી AS ને DS માં લખીએ એટલે AD થશે પછી BS માં આ થઈ જાય BQ ને CQ છે ને જવાબ લઈને આપણે પરિણામ આપણે નામ આપી દી 5 બરાબર હવે આ બે બાજુનું કમ્પ્લીટ થઈ ગયું એને પરિણામ બાજુ પણ ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે સમાંતર બાજુ એટલે બે સામસામેની બાજુ સરખી હોય તો કે AB હોય ને તો એની સામે CD હોય બરાબર પછી AD હોય ને AD તો એની સામે BC હોય બરાબર એને આપણે પરિણામ કહી દીધું એ છે ને ઉપરથી કીધું સમાંતર બાજુ ચતુષ્કોણ એનું નામ જ છે એટલે આપણે સામસામે હવે પરિણામ 5 અને 6 આ બેનો ઉપયોગ કરીને શું કહે છે પરિણામ 5 અને 6 પરથી AB AD બરાબર AD AD બી કેમ લીધું તો કે જુઓ AB CD અહીંયા લખ્યું છે AD BC બરાબર આ બે લખ્યું તો AB બરાબર CD એટલે A CD છે એટલે AB ને લઈને આપણે CD છે એ AB છે એટલે માં આપણે લખીએ કે બે વાળી પછી અહીંયા BC અને અહીંયા AD ને BC તો અહીંયા AD લીધું બે વાર કેમ કે અહીંયા આ પરિણામ છે અહીંયા BC બરાબર શું AD તો થઈ ગયા 1 ને 1 2 એટલે આપણે એને 2 લઈએ એટલે AB AD આ બે થઈ ગયા 1 ને 2 1 ને 2 એટલે 2 થઈ ગયા પણ અહીંયા તો બે વડે ભાગો અથવા છેદ ઉડાડી નાખો બે સામાન્ય નીકળી જાય એટલે AB બરાબર AD તો AB બરાબર આપણે શું આવ્યું AB બરાબર AD એટલે આ AB બરાબર AD એટલે આ બે હરખું આગળ આપણે કીધું તો કે આને આ હરખું તો અહીંયા આપણે પાછું સાબિત થયું કે આને આ હરખું બરાબર તો ચારે ચાર બાજુ કેવી બની જાય છે તો સરખી આમ સમાંતર બાજુ ચતુષ્કોણમાં AB બરાબર AD એટલે બધી બાજુ સરખી થાય એટલે AB બરાબર BC બરાબર CD બરાબર AD માટે ચતુષ્કોણ ABCD સમબાજુ ચતુષ્કોણ પણ કહેવાય આ આપણે ક્વેશ્ચન 23 નો ક્વેશ્ચન નંબર 24 ની અંદર આપણે જોવા જઈએ તો આપણે આલેખ આપેલો છે બરાબર આલેખની અંદર થી વધારે અને થી ઓછા એ બે પ્રકારના ઓજીવ આપણે વક્ર દોરેલા હોય આપણે હવે પહેલો પ્રશ્ન આપણે એ લોકો એમાં પૂછ્યો છે અહીંથી આપણે આપ્યું છે અહીં 20 અને અહીંથી 70 બરાબર x અક્ષ અને y અક્ષ એની ઉપર અહીંયા 70 છે અને અહીં 20 છે હવે ઈ આ જે આપણે વક્ર દોરેલા છે એ જ્યાં છેદશે એને આપણે મધ્યસ્થ કહેશું હવે આપેલ આલેખ પરથી માહિતીનું મધ્યસ્થ શોધવાનું છે આપણે બરાબર પહેલો પ્રશ્ન આપણે એ તો એ શું હોય તો કે x અક્ષ ઉપર અને y અક્ષ ઉપર જે અંકો આપેલા છે અને આપણા જે ઓજીવ આપણે દોર્યા હોય બરાબર હવે એક થી વધારે પ્રકારનો અને એક થી ઓછા પ્રકારનો હોય જે આપણે આ લાઈનિંગ કહી દે હવે એનું જે છેદ બિંદુ હોય જે આપણો આ છેદ બિંદુ કહેવાય એ બે જ્યાં છેદે છે ત્યાંથી આપણે લંબ x અક્ષ ઉપર આપણે દોર્યો બરાબર તો એ શું કહેવાય તો કે એનો મધ્યસ્થ એટલે આપણે જો પેલો દાખલા નામ આપીએ તો એમાં 70 આપણે લખવાના થશે બરાબર બીજો છે વક્ર A અને વક્ર B કેવા પ્રકારના વક્ર છે તો એના આપણે પ્રકાર કહેવાના છે બરાબર તો આ B છે
અને આ a છે તો આ a ની જે આ લાઈન છે એ y અક્ષને અડે છે બરાબર આ y ને છે આ છે કેને છે તો કે x ને અડે છે તો વક્ર a છે એટલે કે ઉપરનો છે એ કરતા વધારે વક્ર a કરતા વધારે અથવા થી વધારે આપણે એ બોલી છે એટલે ઈ ઓજીવ પ્રકારનો કઈ આપણે પછી વક્ર b છે એ x અક્ષને અડે છે બરાબર તો એ વક્ર b છે કરતા ઓછો બરાબર અથવા થી ઓછા પ્રકારનો ઓજીવ વક્ર કહી શકશું બરાબર તો આ આપણો ક્વેશ્ચન નંબર 24 નો જવાબ થશે ક્વેશ્ચન નંબર 25 માં આપણે જોવા જઈએ તો એક અર્ધવર્તુળ કમાન આકારની ટનલમાં એક છેડેથી 36 સેમી દૂર 156 સેમી ઊંચાઈની એક વ્યક્તિ એવી રીતે ઊભી છે કે તેનું માથું કમાનને અડી ગઈ છે તો કમાનની પહોળાઈ શોધો આપણે આ કમાન છે આપણે આકૃતિ દોરવી પડે આ રકમ વાંચે કે ભાઈ અર્ધવર્તુળ આકારની ટનલ એટલે આપણે આ a b c એ આકારની આપણે શું દોરી કમાન દોરી છે બરાબર આ a થી c હવે એની અંદર એક છેડો એટલે આ છેડો લ્યો આ છેડો લ્યો બરાબર એક વ્યક્તિ છે એ કેટલી છેટે ઊભી છે તો કે 36 સેમી દૂર ઊભી છે એટલે આપણે અહીંયા અહીંથી આ ટનલનો છેડો લ્યો ત્યાંથી આપણે m સુધીના અંતરમાં અહીંયા ઊભી છે એટલે 36 સેમી થયું આ અંતર બરાબર પછી વ્યક્તિની ઊંચાઈ કેટલી છે તો આ વ્યક્તિ એટલે bm એ વ્યક્તિ છે જો એ આપણે લખ્યું છે bm એ વ્યક્તિની ઊંચાઈ છે 156 સેમી પછી mc એટલે કમાનથી દૂર ઉભેલી વ્યક્તિનું અંતર આપ્યું છે 36 સેમી છે પછી ac તો કે કમાનની પહોળાઈ કમાન કેટલી પહોળાઈ છે આમ ઉપરથી આમ પહોળી કેટલી છે બરાબર એટલે ac આપણે ગોતવાનું રહેશે એ આપણે અહીંયા કહી દીધું છે અને આ આકૃતિ દોરી દીધી બરાબર તો આપણે જોઈએ ને તો આ અર્ધવર્તુળ બન્યું અર્ધવર્તુળની અંદર a b અને bc આ બે છે અને અર્ધવર્તુળની અંદર અંતર્ગત ખૂણો કાટકોણ ત્રિકોણ બનાવતો બરાબર એ આપણે કીધું છે abc અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો છે આ abc બરાબર એટલે આપણે એને જોઈન કર્યો હવે એની અંદર આપણે b ખૂણો છે કેટલાનો થાય તો કે 90 અહીંથી આમ બરાબર એટલે 90 નો થયો ત્રિકોણ abc કાટકોણ ત્રિકોણ આ આપણે કહી દીધું અને વ્યાખ્યા છે જ આપણી પાસે કે ભાઈ આ અર્ધવર્તુળની અંદર અંતર્ગત ખૂણો કાટકોણ ત્રિકોણ હોય છે bm એ કર્ણ ac પરનો વેધ છે હવે આપણે bm છે એ કેના ઉપર છે તો કે ac ઉપરનો વેધ બને છે તો વેધ કોના હોય તો કે પાયથાગોરસ પ્રમેય મુજબ એની ગણતરી થાય વેધની ગણતરી હોય તો આપણે પાયથાગોરસ પ્રમેય મુજબ જઈએ તો bm વચ્ચેનું સૂત્ર લે તો કે bm નો સ્ક્વેર બરાબર am અને mc આ બે કટકા લઈ શકીએ જો આ બાજુ મેળવી શકાય આ બાજુ મેળવી શકાય જે જોતી હોય એ આપણે રીતના મેળવી શકાય આપણે આ વચ્ચે વાળી જોઈ છે એટલે પાયથાગોરસ નો પ્રમેય છે એ છે તો bm નો સ્ક્વેર am લખાઈ ગયું bm કેટલું છે આપણી પાસે 156 એટલે એનો સ્ક્વેર મૂકો am તો આપણે ગોતવાનું છે આ સાઈડ તો બરાબર આપણે ગોતશું અને mc ની 36 છે હવે am આ 36 છે અહીં ગુણાકારમાં છે સામેની સાઈડમાં જશે એટલે ભાગાકારમાં એટલે 156 નો વર્ગ છે એટલે આપણે એને બે વાર લખી શકીએ અને 36 છે ભાગાકારમાં જશે 156 એટલે એનો વર્ગ કર્યો અને 36 એ ભાગ્યા તો આપણો ભાગાકારનો જવાબ આવશે 676 એ આપણે શું આવ્યું am એટલે am જડી ગયું હવે આપણે કમાનની પહોળાઈ ગોતવા જાય તો એ આપણે અહીં કીધું છે બરાબર તો am ની પહોળાઈ એટલે શું તો કે a થી c સુધીનું અંતર તો કે આ બેનો આપણે શું કરી શકીએ સરવાળો તો કે AC બરાબર AM વત્તા MC એ આપણે લખીને જોઈ શકો તમે AC બરાબર AM વત્તા MC એ કમાનની પહોળાઈ થાય AM આપણે ગોત્યા એ કેટલા આવ્યા આપણે 676 અને MC એટલા જે વ્યક્તિ છેલ્લા બાજુથી આ લીકો કેટલી દૂર છે તો કે 36 અને એ બેના અંતરનો આપણે સરવાળો લાગી 676 વત્તા 36 એટલે 712 સેમી બરાબર સરવાળો તમે કરશો AC અને આમ જે કમાનની પહોળાઈ છે એ 712 સેમી થશે બરાબર આ આપણો ક્વેશ્ચન નંબર 25 આપેલ સમીકરણનો ઉકેલ અવયવીકરણને રીતે મેળવવાનો આપણે અવયવ પાડવાના રહેશે બરાબર તો એને આપણે સમીકરણ આપી દીધું છે √2x² 2x 5 √2x² 7x 5 √2 બરાબર એનો આપણે પાડી અવયવ તો આપણે શું કરવાનું કે જે આગલો જે સહગુણક હોય ને એનો છેલ્લા જે અચળ પદ છે એની સાથે ગુણાકાર કરવાનો એટલે આપણે ગુણાકાર કરશું એટલે √2 ગુણ્યા 5 √2 એટલે થશે 5 ગુણ્યા 2 બરાબર 10 આ 10 ને આપણે ભાગ પાડવાના રહેશે બરાબર અને આપણે લઈ આવી દેવાના છે 7x એટલે આપણે પાડશું 2 50 10 બરાબર 2 5 5 ને 7 અને આ બગડાના પણ શું થાય √2 અને √2 બની શકે છે આ બગડાના બરાબર હવે એનો યુઝ આપણે આની અંદર આપણે કરતા જઈશું એટલે આ રકમ લખાઈ ગઈ આપણે 5 ને 2 7 ની કહી દીધું આમાં કહી દીધું હવે આ બે ની જોડી થઈ આ બે ની જોડી કહી દીધું
હવે આની અંદરથી આપણે કીધું કે ભાઈ 2 ના શું કરશું આપણે તો કે 2 રૂટ વાળા 2 લઈ શકશું એટલે પાછું આ રીતના લખ્યું પછી આનું આ લખી નાખ્યું હવે આપણે સામાન્ય કાઢીએ આની અંદરથી તો આની પાસે ટોપી વાળો 2 છે એટલે કે વર્ગમૂળની ટોપી પહેરેલી છે આને વર્ગમૂળની આ 2 કર્યા આપણે જે લીધા તો આની અંદરથી આપણે 2 સામાન્ય ખેંચી તો આની પાસે x 2 છે એટલે એક x બાયણે એક x અંદર અહીંથી એક આખું જોઈએ તો આ પદ આખું બાયણે નીકળી ગયું છે તો અહીં ખાલી આપણે ટોપી વધી ગયો પછી આ બેની અંદર સામાન્ય શું છે તો કે અહીંયા 5 અને અહીંયા 5 એટલે 5 બહાર કાઢીએ ત્રીજા નંબરની નિશાની હોય એ આપણે પ્લસ ની ઈ જ મૂકવાની જ હોય બરાબર એટલે 5 આવ્યા અહીંયા x વધ્યો અહીંયા √2 થઈ ગયું હવે આ બે ખાના જોઈ શકો છો તમે કે બે સમાન થઈ ગયા એટલે બે ને એક વખત લખવાનું પછી આ અંક અને આ અંક એને એક ખાનાની અંદર આપણે મૂકી દેવાનું એની સામે 0 આપણે મૂકી શકીએ હવે એક આના બરાબર પણ 0 અને આના બરાબર પણ 0 એટલે આપણે કહી શકીએ કે x √2 બરાબર 0 અથવા આટલા બરાબર 0 હવે આ પ્લસ માં અહીં જોડાયેલા છે સામેની સાઈડમાં જઈએ તો માઈનસ થાય બરાબર આ માઈનસ આવે √2 અથવા હવે અહીંયાનું આપણે સીધું ડાયરેક્ટ જવાબ દઈએ તો x બરાબર આ પ્લસ છે આમે જશે તો -5 અને રૂટ ના બે નીચે છેદમાં જશે આમ આપણો ઉકેલ શું બન્યું તો કે પેલું જે બીજ છે એ આ -2 વાળું બન્યું વર્ગમૂળમાં અને બીજું બીજ છે એ -5 ના છેદમાં વર્ગમૂળમાં 2 તો આપણે જે સમીકરણ આપ્યું હતું એના બે બીજ મળ્યા અને આ બરાબર તો આ આપણો ક્વેશ્ચન નંબર 26 નો જવાબ ક્વેશ્ચન નંબર 26 આપણે સમીકરણના બીજ શોધો બરાબર 3x વર્ગ -4 3x 4 તો અહીં પણ આપણે આગલા દાખલાની અંદર જોઈની જ રીતના પેલો જે પદ છે એનો સહગુણક અને છેલ્લો અચળ પદ એ બેનો ગુણાકાર લેવો પડે એટલે આપણે 4 3 × 4 12 થશે બરાબર હવે 12 ના અવયવો પાડવાના કે જો અહીંયા કીધું છે આપણે સૂચના આપી છે કે જે ભાગ લ્યો એનો સરવાળો કરજો અને માઈનસની નિશાની લેજો એ આપણે અંદર સૂચના દેખાય છે આપણે એટલે 12 ના ભાગ પાડશું આપણે તો 2√3 2√3 ને 2√3 બરાબર 2 દુ 4 અને 2 દુ 4 થશે અને 3 1 થશે એટલે 12 બની જશે અને આ બે ને માઈનસ એટલે સરખા સરખાનો સરવાળો થશે તો આપણે 4√3 મળી રહેશે બરાબર જી 3 ચોક 12 કર્યા પછી આના ભાગ લીધા એટલે 2√3 લીધો અને 2 દુ 4 અને ટોપી એટલે 3 એટલે 4 તેરી 12 અને આ બેનો સરવાળો લ્યો આ જે નિશાની આપી છે એને કીધું સરવાળો તો સરવાળો કર્યો એટલે 4 થયા અને અહીંયા પૂછ્યું આ આગળ આપણે આવતા જઈએ તો અહીંયાની જે નિશાની છે એમ કે છે કે બે માઈનસ રાખજો સરખાનો સરવાળો એટલે બે સંખ્યાને આપણે માઈનસ રાખીને સરવાળો થઈ ગયો આ બની ગયું એ સ્ટેપમાં આપણે આગળ વધ્યા એટલે આ બેની જોડી થઈ ગઈ આ બેની જોડી થઈ ગઈ હવે આપણે આગળ જઈએ તો આની અંદરથી આપણે સામાન્ય કાઢવાનું છે તો અહીંયા √3 છે અહીંયા 3 છે તો 3 ને આપણે આગલા દાખલામાં જોયું એમ 3 બરાબર આપણે આ રીતના પણ લખી શકીએ 2 3 બનાવી નાખી બરાબર તો મેં અહીંયા જોઈ શકો છો તમે √3 આની જગ્યાએ આપણે લખી નાખ્યું છે પછી આ એમનો સ્ટેપ આ સ્ટેપ બધા એમનો છે અહીંયા જ આપણે ફેરફાર કર્યો છે હવે આપણે આગળ જોઈએ તો આની અંદરથી √3x અહીંયા √3x છે એટલે √3x નાની જે રકમ હોય બહાર આવે બરાબર એટલે √3x નહીં લીધા એટલે આ √3 લીધા આ 2x હતા એમાંથી x લીધો અહીંયા આપણે ખાલી 2 વધે છે એટલે આ સ્ટેપનું કામ પણ આપણી પાસે પૂરું થયું હવે આના સ્ટેપમાં જોઈએ તો હવે આ ત્રીજા નંબરની નિશાની હોય ને એ તો આપણે મોસ્ટ ઓફ અહીંયા આવતી જોઈએ એટલે સીધી મૂકી દેવાની માઈનસ ની બરાબર અને આની અંદરથી શું નીકળ્યું તો કે 2 અને 4 છે એટલે 2 ના પાડામાં આવે એટલે 2 કઈડા √3x ને આ જે સ્ટેપ ઓમ તો કાઈ ગણતરી કરવાની જરૂર નથી આ સ્ટેપ જે હોય એ મૂકી દેવાનો અહીંયા શું આંકડો ચોટેલો છે એ આપણે મૂકી દે એટલે પણ થઈ જાય બરાબર આ બે ખાના કેવા બની જાય સરખા બની જાય હવે આ અને આ એ બે વાર છે એટલે એને એકવાર લખી નાખવા પછી આ અંક અને આ અંક એ બેને ખાનામાં મૂકી દીધા આપણે બરાબર એટલે બે જે આપણે ખાના બની ગયા બરાબર 0 √3x - 2 બરાબર 0 કહી શકશો પાછો √3 - 2 બરાબર 0 કહી શકશો એટલે બેયના સરખા જવાબ આવ્યો બરાબર હવે આપણે સામે 0 ની સામેની સાઈડમાં જશે એટલે 2 છે એ માઈનસ છે સામેની સાઈડમાં પ્લસ અને આ ભાઈ છે એ આપણા નીચેની સાઈડમાં જશે એટલે આ જવાબ 1 થયો બીજામાં જોઈએ તો એમાંય પણ એ જ રીતના x અને 2 છે પ્લસ થયા પાછા 3 ભાઈ નીચે આવ્યા તો બેયના આપણે જવાબ જોઈએ તો બે સરખા જ આવ્યા એટલે બે બીજ શું થયા સમાન થયા આમ સમીકરણના બે બીજ સમાન 2/√3 અને 2/√3 મળશે આ આપણો ક્વેશ્ચન નંબર 26 નો મિત્રો આપણે વિભાગ બી નું જે સોલ્યુશન હતું એ પૂરું સંપૂર્ણપણે આપણે અત્યારે આપણે બોર્ડ વર્ક કર્યું એની અંદર તમે જોયું હશે બરાબર હવે નેક્સ્ટમાં વિભાગ આપણો સી છે એનો પણ અમે આ રીતના વિડિયો બનાવશું અને તમે એ રીતના જોઈ શકશો બરાબર